ध्यान मूल्यम गुरुर्मूर्ति पूजा मूल्यम गुरुपदम मंत्र मूल्यम गुरुर्वा मोक्ष मूल्यम या देवी सर्वभूतेषु मा वाणी रूपेण संस्थिता नमस्ते नमो नमो बोली सद्गुरुदेव पारेश्वर महादेव की सनातन धर्म की ओम नमः पार्वती पते हर हर महादेव। पांचोटियानी आ दिंगी धरा पावन धरती आ टिंबा माथे अनेक भगवतियों बेसना देवताओं बेसना ए बधाए नी असीम कृपा अने महादेव पारेश्वर महादेव ने निश्रामा आजे ज्यारे अहीं एक अमारी साधु परंपरा में जेने कुटुंब भिक्षा माटेनुं एक प्रसंग होय छे अने ए एटला माटे होय छे के जेना वर्षों सुधी भले ने साधना ने तपस्याओ करे पण ज्यां सुधी कुटुंब भिक्षा न लिये त्यां सुधी योग भ्रष्ट कहेवाय योगी न कहेवाय एटला माटे अमारी परंपरा में आवी कुटुंब भिक्षा नी एक परंपरा माटे आज ए उजड़ा प्रसंग ने आ पावन धरती माथे जारे आप सर्व धर्म अनुरागी माताओ बहनों भाईओ वडीलो बाळको अने मंचास्थित उपस्थित परम पूज्य कल्याणदासी बापू मातृशक्ति एवा आशामा लाजभाईमा माणकनाथ जी पूनमगिरी जी गामना वडील एवा शामड़ा भाई अने आ सभानी अंदर पण जेनु वाणी रूपी योगदान आपवा माटे आवेल एवा दया भगत मंगा भगत आप सर्व अने अहीं घणा एवा टेकरीना परिश्रमना सेवक परिवारोमांथी पण बहारथी उपस्थित मेहमानो पधारेला छे आपने खूब खूब धन्यवाद साधुवाद अने आ प्रसंगने आ धरती तो एवी गुणियल धरती छे क्या तो एक साधुनो प्रसंग छे पण अहींयाना पाधरनो एक नानामां नानो माणस के मैसूरी समाजनो माणस पण जो कदाच लग्न करतो होय एने पण पांचोटियो दीपावी देतो होय तो आ तो साधु प्रसंग छे। आ टिंबाने एवुं वरदान छे आमा एवो भाव छे एवी लागणीओ छे एवुं प्रेम छे अने एकता अने संगतताथी एक बीजाना भावने वरीने ज्यारे आ प्रसंगोने आप दीपावो छो कारण के आ प्रसंग एवो छे के पछी जीवनमां छेली के पहली वार आ तो अहींया एक नजीकमां छे राजड़ा टेकरी पर शामराभाई कदाच साधु एक वार भगवान बुद्ध भगत जेदी परमात्मानी प्राप्ति करवा माटे योगना मार्गे निकळी पड़ेल अने अखंड तपस्याओ करी भजन करी अने अखिल ब्रह्मांडना मालिकनी जेदी प्राप्ति करी आपणे तेदी अखिल ब्रह्मांडना मालिके कीधुं के हे बुद्ध आ तारी साधना तपस्याथी हूँ प्रसन्न थयो छुं पण तू योग पूर्ण नथी थयो के केम आटली बधी साधना तपस्या करी के नहीं तारी माँ हजी पण 80-90 वर्षनी वृद्ध दोषी जीवे छे ने एना चरणोमां जईने कुटुंब भिक्षा लई आव त्यारे योग सिद्धि थई शकशे ने आ योगनी प्राप्ति माटे एक वार परिवारमांथी बहार निकळवू पड़े मायाना जाळमांथी जेम बाळक माना ઉદરમાંથી નીકળે ને એને જેની એને ઓવરણની વાળ લાગેલી હોય ઉપર અને એનામાંથી જ્યારે તૂટે ત્યારે એ માયાના બંધનમાંથી નીકળે અને જગતના ચોકમાં આવી જાય તેમ સાધુના ઉપર પણ જે જગતની માયાની પરિવારની જ્યાં સુધી છાયા રૂપી એક આવરણ જે આડું હોય એ આવરણ ન કપાય ત્યાં સુધી પૂરો સાધક નો કહેવાય એટલા માટે અમારી આ પરંપરા માટે અને અહીંયા આવા સંતો માતાજીઓ પધાર્યા છે આ કાર્યક્રમને એક મારા
गुरु परंपरा ने शिष्य ना कार्य मा जेम आप सर्वे जोड़ाना छो आपनु खूब खूब अभिवादन करू छू खूब पूर्वक साधुवाद आपू छू अने कारण के आ धरती पांचोटियाना टिंबा माथे तो अडेक जेम हमणा जे मारा हरि युवान बहु सारो वक्ता छे अने एने माताजी हजू घणु आगळ वधारे ए जेने वात करी के आ टिंबाना तो गुणो छे आ धरतीना एवा रजकरणो छे के जेमां अनेक महापुरुषो पण अहींया पाक्या छे सामरा भाई अने अहींया एवा दातारो पाक्या छे एवा भक्तो पाक्या छे अने आज सुधी जे समाजनी अंदर जेने नेतृत्व करीने गड़वैया बन्या होय एना पण साक्षात प्रसंगो छे के आ धरतीनो टिंबो समाजने अनेक गणु आप्युं छे अनेक एनी आ તાસીરમાં એવા ગુણો ભરાયેલા છે તેમ આ ધરતી માથે આજ આપણે જ્યારે ભેગા થયા છીએ ત્યારે હું સાધુવાદથી કહું છું બાપ આ દેશની ધરતી માટે સંસ્કૃતિ માટે દાતાર જોઈએ ભક્તની જરૂરી છે ભગત સુરવીરની પણ જરૂર છે અને વધારેથી વિશેષ એક આ દેશની ધરતીની સંતોની પણ જરૂર છે જ્યાં સુધી સંતો હશે જ્યાં સુધી સાધુઓ હશે ત્યાં સુધી આ દેશની સંસ્કૃતિ दिशा विनल नहीं बने दिशा ऊपर रहे दिशा अने दशा समय अने पाबंदी ना वच्चे जेनी भूमिकाओ पलटवी होय जेनी दिशा नबड़ी दशा नबड़ी होय भगत एने दिशा ऊपर लावू होय तो कोकनो शरणागति थाय કોકની કૃપા મળી જાય કોકની આકરીશ આશીર્વાદ મળી જાય ભલે એ ગમે એટલું એમ કહેવાય છે કે સંસારિક વ્યવહારથી મેલો ગેલો થઈ ગયેલો હોય દિશા ચૂકી ગયેલો હોય પણ કોક વખત જેની શરણાગતિ થઈ જાય અલે ભલા મારસ આ ધરતીની તાસીર જેસલ માથે જેના ઉપર કેટલાય આવરણો લાગેલા કેટલાક પાપ કરેલા કેટલાક પરાક્રમો કરેલા પણ એક આ દેશની આરી નારી ધરતીની આમ આ દેશની ધરતીની આરી નારી એક તોરલ જેનું બાવડું પકડી લે સમરાભાઈ અને નર્દીના આ કિનારે સરોવરના આ કિનારે પાપી હોય બારબટીઓ હોય અને નદીના ઓલા કિનારે નાવડો પહોંચે ત્યાં સુધી તો એ સંત અને પીર બની જાય આ દેશની તાસીર તો જુઓ ભલા માણસો આ દેશનું ભજનની તાકાત કેટલી છે બસ એટલે તો કીધું છે કે લાગી લાગી સબ કોઈ બાપુ લાગી લાગી સબ કોઈ કહે જેને લાગી હોય સો રોય ગોપી ચંદ કો એસી લગી જેને છોડ દિયો ગરબાર એક શબ્દમાંથી લાગી જાય એકવાર કોકનો પ્રસંગમાંથી લાગી જાય એકવાર પોતાના જીવનના અનુભવમાંથી કંઈક લાગી જાય લાગ્યા પછી જીવનમાં પરિવર્તન લઈ લે ને એને જ માનવ સાચો માનવતાનો અધિકારી કહેવાય છે ભલા માણસ ભલે ગમે એટલી પરિસ્થિતિમાં વિખરાયેલો હોય આ દેશની તાસીર આ દેશની સંસ્કૃતિ આ દેશના શાસ્ત્રો એમ કહે છે કે માણસ દિશા ન ચૂકે એવું વાત નથી 70 લાખની ગાડી લઈને નીકળે હોય ને સાંભળભાઈ આપણે ગમે એટલા રસ્તાના ભોયા હોય ને તોય ક્યાંક રસ્તો ભૂલી જાય માર્ગ ભૂલી જાય અને કોક વટે માર્ગ મળીને એમ કહી દે કે તમે આ તો ઘણો ફેરા ઉપર નીકળી ગયા છો પાછા વળી જાઓ ને અહીંયા રસ્તેથી નીકળી જાઓ તો તમારી મંજિલે પહોંચી જશો એમ ને એમ આ જીવનરૂપી દેહરૂપી આ જગતના ચોકમાં લઈ આવ્યા છીએ અને પછી ગમે એવા ધંધાથી ગમે એવી પ્રવૃત્તિઓથી ગમે એવા વેસણોથી ગમે એવી જીવનની કોઈ ખોટી દિશાઓથી ઝંઝુબીન કદાચ પડી ગયા હોય ને તો એમ નહીં સમજતા કે આપણે જીવન હારી ગયા છીએ ભલા માણસ એકવાર જાગીને કોકના ચરણોમાં વયા જાઓ એકવાર જાગીને કોકનો આશરો લઈ લ્યો ભલે એ માં પોતાની જનેતા હોય તો શું અને એ કોઈ ઈષ્ટદેવ હોય તો તું શું અને કોઈ મહાપુરુષ હોય તો શું તમે એકવાર એના પાયે પહોંચી જાઓ ને શરણોમાં શરણોમાં બેસી જાઓ ને તમારા જીવનની કાયા કલ્પ થઈ જશે ભલા માણસ આ બધો પાપ ધોવાઈ જશે પણ એટલા માટે સંસ્કારની જ્યોત જગવી જોઈએ સંસ્કાર જીવનમાં હોય તો તમારા જીવનની અંદર ગમે એટલા આવરણો આવે ને તમે દિશા ઉપર ચડી શકશો તમે દારૂ પીતા છો આખી જિંદગી પી જાવ ને એમાં કોકનો શબ્દ લાગી જાય કે ભલા માણસ તું ગમે એવો છો આજે હું સાધુ તરીકે સામરાભાઈ કહું છું કે મારા પાસે એવા 35 થી 40 જણા જેને મેં જેને સમાજમાં જે દિશા ચૂકી ગયા હોય વ્યસનમાં ચૂકી ગયા હોય પણ મેં એને અપનાવવાનું જ કામ કર્યું છે માનો કામ સાધુ કરે દીકરો ગમે એટલો નીચ હોય પણ માં એના ખોળામાં લઈ જ લે ના ન પાડે કે તું નીચ છો તે મહાત્માના ચરણોમાં ગમે એવા દિશા ચૂકેલો માણસ હોય ને એને અપનાવી લે અને પાછો એને માણસ બનાવીને પોતાના રાહ ઉપર ચલાવી દે એનું જ નામ સાધુ કહેવાય અમારો તો ઠાઠારાનો દુકાન છે ગુબેલા વાસણ આવે ને એ જ અમારી મજા છે સારા વાસણો ને પાત્રો તો બજારમાં મળે સામણાભાઈ પણ જે પાત્ર ગુબાયેલા હોય એને મઠારીને પાછા કૂવામાં સિંચરવા માટે કામ લગાડી દે એનું સાધુનું કામ છે અને દેશની ધરતી માથે મહાપુરુષો સાધુ એવું જ કામ કરે છે અને એ સંસ્કાર હોય
તો મળી શકે. કંપની ફોલ્ટ હોય તો કઈ અમારાથી ન થાય. ભલા માણસ આપણે ઓલ કહે છે ને, સમય ઈશ્વર સામરા ભાઈ ત્રણ વખત મોકો આપે. જેમ દુનિયાના આપણે પ્રસંગ લઈ કે લાઈટ આપણા ગામમાં જાય તો સબ સ્ટેશનમાંથી એને બીજી વાર ઘોડો ચડાવે, જાલી જાય તો, અને ધડાક સરખો પાછો ચેન્જર પડી જાય એટલે બીજી વાર આપે, અને બીજી વાર ધડાક સરખો ચેન્જર પડી જાય તો ત્રીજી વાર પણ એક વાર ખતરો કરે કે હજી જાલી જાય લાઈન, અને ત્રીજી વાર ધડાક સરખો પડી જાય ને તેથી ચોથો ઝાટકો, ચોથી વખત ઘોડો ન ચડાવે, ચોથી વખત કોઈ કંપનીના કર્મચારીઓને કંઈક જોઈ આવો હવે લાઈન ફોલ્ડમાં છે. તેમ ઈશ્વર પણ મનુષ્યને ત્રણ વખત સમય આપે છે, જાગી જા, એક વાર જાગી જા, એક વાર જાગી જાય. પણ ત્રણ વખતમાં જો જાગી જાય ને પોતે દિશા ઉપર આવી જાય, પોતે માનવ ધર્મને નીતિને અર્પણાવી લે તો એ સમાજના વચ્ચે એનો ઉજળો નામ કરી જાય. બાકી ત્રણ ત્રણ વખતે પછી કુદરતે એમ કે આપણા પણ ત્રણ વખત મોકા આપે, પણ ચોથી વખત તો એમ કે આ કંપની ખોટ છે, મોકલો યમરાજને એને લઈ લે પાછો ઉપર, આનું કામ પૃથ્વીમાંથી નથી. તેમ આ સંસારની ચોકમાં સંસ્કારરૂપી જ્યોત આપણા અંદર જલતી રહેશે ને તો પરિવારની અંદર એક અર્થ મેળવવાની, સામરાભાઈ હું એક સાધુ તરીકે કહું છું કે સંપત્તિ મેળવી હોય તો તુલસીદાસજીએ ઘણું કીધું છે કે અનિતિથી ધન હોતે ભગત, અનિતિથી ધન હોતે બરસ પાંચ ઓર સાત. પણ પાછો તુલસીદાસજીએ 500 વર્ષ સામરાભાઈ કીધું કે અનિતિથી ધન હોત હે બરસ પાંચ ઓર સાત, પણ તુલસી દ્વાદશ બરસ મે જડા મૂળસે જાત. એ અનિતિથી તમે સંપત્તિ મેળવી શકો ભલા માણસ, પણ અનિતિથી સંસ્કાર ન મેળવી શકો. સંસ્કાર માટે તો જીવન જીવવું પડે, જીવવું પડે ને જીવન જીવવું પડે ભલા માણસ. સંસ્કાર મેળવવા માટે તો પેટીઓની પેટી વહી જાય ત્યારે સંસ્કાર મળે, અને સંસ્કાર ઉતરે છે ત્યારે પણ એક ઝાટકે નથી ઉતરતા સામરાભાઈ, એની પેટીઓની પેટી વહી જાય ત્યારે સંસ્કાર નીકળે છે, અને સંસ્કાર મળે પણ પેટીઓની પેટી વહી જાય. સંપત્તિ ગમે ત્યારે મળી શકે, પણ હું તો સાધુ તરીકે દાવો કહું છું કે તમારા પાસે સંસ્કાર હશે, આદર આદર્શ હશે, વડીલોની સેવા હશે, મા બાપના આજ્ઞાકારી તમે રહેશો તો જિંદગીમાં એકવાર સંપત્તિ તમારા ચરણોમાં ન આવે તો હું સાધુ મટી જાઉં ભલા માણસ. સંપત્તિ આવે જ, ગમે ત્યાંથી આવે, ગમે એ દિશાથી આવશે, પણ પોતાના સંસ્કાર અને દિશાને ચૂકવું ન જોઈએ, એના માથેથી ભગવું ન જોઈએ. આ મહાપુરુષો અને શાસ્ત્રો પણ મને તમને કહી ગયા છે, એટલા મારે સંસ્કારની વાત કહું છું કે સંસ્કાર મા વગર નથી મળતા. સામરાભાઈ શિક્ષણ તમને મેડિક સ્કૂલોમાંથી મળી જાય, તમે 2 લાખ રૂપિયા ભગત ફી ભરો ને તો તમે ઇન્જિનિયર બની શકો, અને 5 લાખ ફી ભરો તો તમે કદાચ ડોક્ટર બની શકો, પણ 5-50 લાખ રૂપિયા ખર્ચ્યા પછી સંસ્કારી ન બની શકો. એને તો એ ગળથૂથીના સંસ્કાર એની મા આપી શકે, માના ખોડામાંથી જન્મ મળે છે ને પછી એને સંસ્કાર મળે છે. ગામડા ગામનો એક નાનકડો પ્રસંગ કહી દો, પછી આપણે મંગા ભગત અને દયા ભગતની સત્સંગનો લાભ લેવો છે, અને બધા સંતો અને માતાજીઓ વતી હું એક આપના પાસે એક રજૂઆત કરું છું કે સંસ્કાર કેમ વયા જાય ને કેમ આવે. સામરાભાઈ એક ગામડા ગામમાં કાળી મજૂરી કરીને 2 દંપતી જીવન જીવે, વર્ષો થઈ ગયા પણ શેર માટીની ખોટ પીર એટલા પાણા કરે, પાણા એટલા પીર બનાવે, માનતાઓ કરે, પણ સત્ય અને નીતિ ને ધર્મને ચૂક્યા વગર પોતે જીવન જીવે અને એકબીજામાં વાતો કરે કે એક ઈશ્વર અખિલ બ્રહ્માંડના માલિકે જો આપણને શેર માટી આપ્યું હોય ને તો આપણો વંશરૂપી દીવડો અખંડ રહે, નહીંતર આપણે એમને વયા જશું. આમ વાતો કરે, પણ એમ કરતાં કરતાં એમાં એમ સામરાભાઈ પરમાત્માની કૃપા થઈ એક દીકરાનો જન્મ થયો, અને દીકરો 1.25 વર્ષનો થયો, અને કુદરતને કરવું માં એની માને બીમારી લાગુ પડી ગઈ એવી ખરાબ. પછી મા એ બાળકને પોતાના ઢોરણીએ સુવડાવી લાડ કરતી હોય અને પોતાની પીડાની વેદનાને ઓલવતી હોય, ઘણા વર્ષો પછી સંતાન મળ્યો પણ બા બીમાર પડી ગઈ અને એની પરિસ્થિતિ સામરાભાઈ પછી દિન પ્રતિદિન એમ કહેવાય છે કે બગડતી ગઈ, અને એના પુરુષ કાળી મજૂરી કરીને જે પૈસા કમાવી આવે એ એની ઘરવાળીમાં એના એની અર્ધાંગનીના પત્નીના દવામાં વાપરી નાખે, ખાવા માટે કાંઈ ન રહે, પણ છતાં અથાગ પુરુષ મહેનત કરી અને પરિશ્રમ કરીને એને પત્નીને બચાવવા માટે પ્રયત્ન કરે, અને છેવટે અંતે પુરુષ હતાશ થઈ ગયો, એની વેદના અને પીડા જોઈ નસકીઓ પથારી ઉપર, અને ત્યારે બાજુમાં આવીને કીધું, સાંભળ્યું મારા પાસે જે કાળી મજૂરી કરીને પૈસા બચ્યા તો તારી દવામાં વાપરી નાખ્યા,
હવે કોઈ મારા પાસે કોઈ એવો અવકાશ નથી કે હું ક્યાંથી લઈ આવું અને દિન પ્રતિદિન તારી તબિયત વધારે બગડતી જાય છે, તારી વેદના અને પીડા સહન નથી થતી, હવે હું તને પ્રાર્થના કરું છું કે તારા ખોડિયામાંથી પ્રાણને મૂકી દે બે, હવે તું મૂકી દે. અને તેથી અર્ધાંગની ધોરણી માથે પડેલી બાળકને પંપાડતી કીધું, પુરુષ હું વહેલી મરી જાઉં પણ હું શું કામ નથી મરતી, કારણ કે આ સવા વર્ષનું બાળક મારા પરખે સૂતેલું છે અને હું મરી જાઉં, તું બીજો ઘર કરી લે અને મારી દીકરાની ઓરમાં આવે અને એને દુઃખ આપે તો. અને તેથી પુરુષે શામળાભાઈ હાથમાં પાણી લીધું કે હા સાંભળ્યું, હું તારો પુરુષ બોલું છું, આજથી હાથમાં પાણી લઈ લઉં છું કે હું દીકરાનો બાપ મટીને માં બની જઈશ, પણ કોઈ દી બીજા લગ્ન નહીં કરું, જા હું વચન આપું છું. આટલું વચન આપ્યા પછી એમ કહેવાય છે કે એ બાઈએ ખોડિયામાંથી પ્રાણ મૂકી દીધા અને ભગત પછી કાળી મજૂરી કરીને દીકરાને ભણાવ્યો, લાડ લડાવ્યા, મોટો કર્યો. મોટા કર્યા પછી, કારણ કે માં વગરની ઉણપા બાળકમાં જે માં આપી શકે છે જગતના ચોકમાં એ બાપ નથી આપી શકતો. બાપ પાલન પોષણનો અધિકારી જ છે, બાકી સંસ્કારની અધિકારી તો માં છે. અને માં વગરનો દીકરો મોટો થયો, બાપે મોટો કરી લીધો, પછી એને લગ્ન કરાવ્યા અને લગ્ન કરાવ્યા પછી એ બે માણસ એમ કહેવાય છે એનો દીકરો પત્ની જ્યારે ઘરમાં આવ્યા અને પછી શામળાભાઈ બાપની મંડી તબિયત બગડવા, થોડોક ટાઈમ થયો ઉધરસના ઠહકા રાતના ઘણા આવે અને આવેલ બાઈ સંસ્કારના ઉણપના કારણે એ વવારી આવીને પછી એના પુરુષને કહે છે, સાંભળ્યું તમારા બાપુજી ઓરડાની માયલી પાસે છે ને એ આખી રાત ઉધરસના ઠહકા ખાય છે ને, આપણને ઊંઘ નથી આવતી, આપણને આરામ નથી મળતો, એક કામ કરો તમારા બાપનો ખાટલો ઓશરીમાં મૂકી દો તો કેમ. અને પુરુષ પત્ની ગયેલો પુરુષ એ દીકરો એના બાપ પાસે જઈને કીધું, બાપુજી તમારી તબિયત બહુ નાદુરસ રહે છે, આખી રાત ઉધરસના ઠહકા ખાઓ છો, એટલે તમારો ખાટલો મેં ઓશરીમાં મૂકી દઈએ તો કેમ. અને તેથી શામળાભાઈ સંસ્કારી બાપ તો સમજી ગયો કે આહા દિવસ આવે છે, કીધું બેટા તારા સુખ માટે તો મેં આ જીવન જીવિત હજી જીવિત રાખ્યું છે, નકર તારી માં ગઈ ને ના પછી હું મરી શકતો હતો, પણ બેટા તારા સુખ માટે હું દુઃખી થઈ જઈશ, મારો ખાટલો ભલે મૂકી દે ઓશરીની માયલીપા. ઓશરીની માયલીપા ઓરડામાંથી ઓશરીમાં ખાટલો આવ્યો, વળી થોડોક ટાઈમ થયો અને બાઈએ એના પુરુષને કીધું કે હવે તો આપણાથી સહન નથી થતું, એના કપડાં દુર્ગંધ મારે છે અને હવે આને એમ કરો તમારા બાપનો ખાટલો ફળિયામાં મૂકી દો, એકલદારિયામાં ઓરડામાંથી ઓશરીમાં, ઓશરીમાંથી એમ કહેવાય છે ફળિયાના એકલ દરિયામાં બાપનો ખાટલો આવ્યો. વળી પુરુષ એમ કહેવાય છે દીકરો એના બાપને કહે છે, તોય બાપ સ્વીકારી લે છે કે ભલે બેટા મને એકલ દરિયામાં ખાટલો મૂકી દે. અને છેલ્લે જ્યારે એમ કહેવાય છે કે એ પત્ની એમ કીધું, સાંભળ્યું તમારા બાપની સેવા મારાથી થાહે નહીં, એના કપડાં દુર્ગંધ મારે છે અને હવે હું સેવા નહીં કરી શકું, કાં તારા બાપને ઘરમાં રાખ ને કાં મને રાખ. અને તેથી એમ કહેવાય છે સ્ત્રી ગયેલો પુરુષ એના બાપ પાડકે જઈને કીધું, બાપુજી મારી ઘરેથી હવે તમારી સેવા નહીં કરી શકે, તમારા કપડામાંથી ઘણી દુર્ગંધ આવે છે, તમે નાતા ધોતા નથી, તમારી ઉલટીઓ અહીંયા આવી જાય છે, માટે હવે એક કામ કરું તમને વૃદ્ધ આશ્રમમાં મૂકી આવું તો કેમ. અને એ બાપને જેથી આંચકો લાગ્યો શામળાભાઈ કે એ બેટા તારી માં જન્મ આપીને પછી મરી ગઈ ત્યારે મને વચન આપતી ગઈ છે, ત્યારે હું બાપ મટીને માં બનીને તને મોટો કર્યો અને હું જેમ કહીશ એમ જીવીશ રહીશ, પણ મને હવે આશરા ધર્મનો ઉંબળો સુકા મળુકા ઓળવાવે છે, મારે જીવવું કેટલું ભલા માણસ, હવે મને બે ધોતિયા ફાટલે એટલું તો જીવવું છે અને મને તું આશરા ધર્મનો ઉંબળો સુકા મળગાવે છે અને બે ધોતિયા ફાટે એટલું જીવન જીવવું છે. એના બાપના શબ્દ પૂરા થયા ને તો હળી કાઢી અને ઓરડામાં જઈને બે ધોતિયા લઈ આવ્યો કે બાપુજી તમને બે ધોતિયા ફાટે એટલું જીવતર જીવું છે ને, આ બે ધોતિયા લ્યો અને હાલો હું તમને વૃદ્ધાશ્રમમાં મૂકી જાઉં. આમ બાવડો પકડ્યો બાપનો, બે ધોતિયા લઈ અને બાપ નીકળ્યો. પણ શામળાભાઈ તેથી બાપ એમ વાત કરે છે કે હે બેટા હવે એક વાત સાંભળી લે, હું તો જાઉં છું પણ તારી અવસ્થા મારા અવસ્થા લાયક આવશે અને તેથી તને સંતાન એવું કહેશે, તને તને તું તો હજી મને ઘરથી બારો કાઢશ તેથી એક બે ધોતિયા તો આપે છે, પણ તને જેથી ઘરથી બારે કાઢશે ને તેથી તને એક ધોતિયો નહીં આપે, આ એક ધોતિયો તેદી માટે રાખી લે. આમ કરીને બાપ એમ કહેવાય છે કે પોતાનો રસ્તો પકડી ગયો. આ સંસ્કાર વગરની વાત, સંસ્કાર ન હોય તો આવી ઘટનાઓ હજી પણ આ જગતના ચોકમાં ઘટે છે, માટે સંસ્કાર
અને ઘરનો પ્રેમ સ્નેહ આદર એ ગમે એવી પરિસ્થિતિ હોય ભલા માણસ તોય તમે એ સંસ્કારોને ચૂકતા નહીં અને એ સંસ્કારમાં એ જીવન જીવશો તો આ પેટ આ ટીંબો હજી પણ શામળાભાઈ અનેક સંત મહાપુરુષો દાતારોને જન્મ આપશે આટલું કહી મારી વાણીને વિરામ આપું છું બોલ પરેશ્વર મહાદેવ કી